કેમ છો? વેલકમ શિલ્પાસ કિચન રેસિપીઝ. ફ્રેન્ડ્સ, આજના એપિસોડમાં આપણે સુપર ડુપર એવી અને એકદમ ટેસ્ટી એવી લવેબલ કેન્ડી બનાવીશું. આ કેન્ડી બનાવવી ખૂબ જ સરળ છે. આપણી કેન્ડી એકદમ સોફ્ટ બનવાની છે, પરંતુ એટલી સોફ્ટ પણ નથી બનાવવાની કે એ જામે જ નહીં. તમે જોઈ શકો છો કે આપણી કેન્ડી એકદમ સરસ સોફ્ટ બની છે. તો છેલ્લે સુધી જોતા રહો જરૂરી ટિપ્સ સાથે. ફ્રેન્ડ્સ, આપણે કેન્ડી બનાવીને સ્ટાર્ટ કરીએ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરીને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત જ મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું આવી નવી વાનગી લાવતી રહું છું. અને જો તમારું સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી જ સબસ્ક્રાઈબ કરેલું છે, બીજી વખત કરવાનું નથી. સૌથી પહેલાં એના માટે મેં અહીંયા દાડમના દાણા લીધા છે. મેં આ દેશી દાડમ લીધું છે, એટલા માટે એકદમ રેડ કલરના દાણા નથી. અને એને મેં ફોલી લીધા છે, એનો વ્હાઇટ પાર્ટ કાઢી લીધો છે. ત્યાર પછી તરબૂચના પણ મેં બી કાઢી લીધા છે. હવે આ બંનેનું આપણે જ્યુસ બનાવી લઈશું. બંનેનું સરસ રીતે જ્યુસ બની ગયું છે. આ 1 કપ જ્યુસ બનાવ્યું છે. એક દાડમનું છે અને આ તરબૂચનું જ્યુસ છે. એ 1 કપ લેવાનું છે, એટલે ટોટલ 2 કપ જ્યુસ બનશે. દાડમના જ્યુસને બ્લેન્ડરથી બ્લેન્ડ કરવું. મિક્સર જારમાં કરશો તો એનો જે વ્હાઇટ પાર્ટ હોય છે એ પણ મિક્સ થઈ જશે. અને ત્યાર પછી મેં બંને જ્યુસને ગાળી લીધા છે. હવે આ જ્યુસ આપણે એક બાઉલમાં નાખી દઈશું. જ્યુસને બાઉલમાં મિક્સ કરી લઈશું. આ કેન્ડીની અંદર આપણે બધી જ જે વસ્તુ જે છે એ નેચરલ વસ્તુ જ યુઝ કરવાના છીએ, એટલે આનો ટેસ્ટ એકદમ નેચરલ અને ખૂબ જ સરસ આવશે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીમાં કોઈ પ્રશ્ન હોય કે પછી તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો મને કમેન્ટમાં જણાવજો. આ બંને જ્યુસ આપણા મિક્સ થઈ ગયા છે અને એની અંદર આપણે 4 ચમચી ગુલકંદ એડ કરીશું. આ ગુલકંદ મેં ઘરે બનાવેલું ગુલકંદ છે, અને જો તમારી પાસે ગુલકંદ અવેલેબલ ના હોય તો તમે એની જગ્યાએ ફ્રેશ ગુલાબ જળ પણ નાખી શકો છો. ફ્રેશ ગુલાબની પાંદડી પણ એમાં એડ કરી શકો છો, પરંતુ સાથે સાથે તમારે સાકર એડ કરવી. સાકરનો ટેસ્ટ વધારે સારો આવે છે. અહીંયા ખાંડનો બિલકુલ યુઝ નથી કરવાનો. અથવા આ બંનેની જગ્યાએ તમે ગુલાબનું જે સિરપ આવે છે, આપણે જે શરબત બનાવીએ છીએ, જે નેચરલ સિરપ આવે છે, એનો પણ તમે યુઝ કરી શકો છો. આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી આપણે એની અંદર ચપટી ચાટ મસાલો નાખીશું. ચાટ મસાલાની જગ્યાએ તમે જલજીરા પણ યુઝ કરી શકો છો, અને જલજીરા પણ ના યુઝ કરવી હોય તો તમે સહેજ ચપટી મીઠું અને સંચર પણ યુઝ કરી શકો છો. અને આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મારા રિસર્ચ પ્રમાણે જે લોકોએ મને સબસ્ક્રાઈબ નથી કર્યું એ લોકો મારા વિડીયો વધુ જુએ છે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયો જુઓ છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા નવા વિડીયો પણ તમે તરત જોઈ શકો. હવે ફ્રેન્ડ્સ, આપણે ખટાશ માટે દાડમ તો નાખ્યું છે, પરંતુ હજી વધારે ખટાશની જરૂર હોય છે, એટલા માટે આપણે 2 ચમચી લીંબુનું જ્યુસ નાખીશું, ફ્રેશ લેમન જ્યુસ. ખટાશ અને ગળાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, પરંતુ હા ફ્રેન્ડ્સ, એ ધ્યાન રાખવાનું છે કે ગળાશ વધી ના જાય, મીન્સ કે વધારે પ્રમાણમાં ના આવી જાય. જો વધારે પ્રમાણમાં ગળ્યું થઈ જશે તો તમારી કેન્ડી બરાબર જામશે નહીં અને એકદમ ઓગળવા લાગશે અને ભાંગી જશે, એ ટાઈપની બનશે. હવે આને મિક્સ કરી લીધું છે, બરોબર કેન્ડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કેન્ડીના મોલ્ડમાં આપણે ભરી લઈએ. ફ્રેન્ડ્સ, તમારી પાસે જો કેન્ડીનું આ ટાઈપનું મોલ્ડ ના હોય તો તમે એને ગ્લાસમાં કે વાટકીમાં પણ જમાવી શકો છો. તમે તમારી રીતે અનુકૂળતા પ્રમાણે તમે કરી શકો છો. ગ્લાસમાં પણ આવી રીતે સ્ટીક રાખી શકો છો અને જમાવી શકો છો. મારી પાસે આ એક મોલ્ડ છે અને બીજું મોલ્ડ પણ છે, તો આપણે બંને મોલ્ડ અત્યારે ભરી લઈએ. આ રીતે મોલ્ડને સરસ રીતે ફિટ કરી દઈશું. ત્યાર પછી આપણે હજી થોડું વધ્યું છે તો એ આપણે બીજા મોલ્ડમાં ભરી લઈએ. ફ્રેન્ડ્સ, આ ગુલકંદ ફ્લેવરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તમને કઈ ફ્લેવર વધારે ભાવે છે મને કમેન્ટ કરીને જરાક કહેજો. આ રીતે આપણે બીજા મોલ્ડ પણ ભરાઈ ગયા છે અને એનું ઢાંકણ ઢાંકી અને ઉપર સ્ટીક આવે છે એ સ્ટીક આપણે ભરાવી દઈશું. ત્યાર પછી એને 7 થી 8 કલાક માટે ફ્રીઝરમાં રાખી દઈશું. 7 થી 8 કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો આપણી કેન્ડી થઈ ગઈ છે. સાઈડમાં જે બરફ જામ્યો હોય છે એને પહેલાં સાફ કરી લેવાનો, અથવા તો તમે પાણીમાં બોળી દેશો તો પણ કેન્ડી તરત નીકળી જાય છે. આપણી કેન્ડી તમે જોઈ શકો છો, એકદમ કલર તો વાવ મસ્ત અને ટેસ્ટી પણ ખૂબ જ સરસ છે. આ બીજી કેન્ડી જે છે એ પણ આપણે ટ્રાય કરી લઈએ, કાઢીને કેવી બની છે. વાવ, એનો કલર પણ અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એક વખત કેન્ડી બનાવી અને એક વખત ટ્રાય કરી અને મને કમેન્ટ જરૂર કરજો કે તમારી કેન્ડી કેવી બની અને તમને કેવી લાગી. આપણી કેન્ડી એકદમ સોફ્ટ છે, એમાં તમને આગળ પણ બતાવી દીધું છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી ગમી હોય તો એક લાઈક આપી દેજો અને સાથે સાથે બીજાને પણ શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, સ્ટે હોમ.